કેવો છે વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ 10 માં બેસ્ટ ચેપ્ટર ગણિતમાં તો આંકડાશાસ્ત્ર આપણે જોવાના છે. 14 ચેપ્ટર બહુ જ સારું ચેપ્ટર છે, મજા આવશે. આંકડાશાસ્ત્રની અંદર પહેલી રીત આપણે જોવાના છે મધ્યકની રીત. મધ્યકની રીતની અંદર ટોટલ 3 રીત આવેલી છે. પહેલી છે સીધી રીત, પછી છે ધારેલા મધ્યકની રીત અને પછી છે પદ વિસ્તરણની રીત. पहली बात करें तो सीधी रीत. सीधी रीत નું સૂત્ર છે x બાર બરાબર સિગ્મા fi xi છેદમાં સિગ્મા fi. ધારેલા મધ્યકની રીત છે x બાર બરાબર a પ્લસ સિગ્મા fi di છેદમાં સિગ્મા fi. એટલે બાદ કરીએ તો પદ વિસ્તરણની રીત એનું સૂત્ર છે x બરાબર a પ્લસ સિગ્મા fi ui છેદમાં સિગ્મા fi ને ગુણ્યા h. અત્યારે આપણે સૂત્રને તો સમજી લીધું, ઓકે, પરંતુ હવે આ સૂત્રનો ઉપયોગ કેવી રીતે આપણે કરવાનો છે, કયા દાખલાની અંદર કઈ સૂત્રો વાપરશું તો એની આપણે વાત કરીએ. પહેલું છે સીધી રીત. કે જ્યારે સીધી રીતનો કોઈ દાખલો પૂછાશે તો આપણને દાખલાની અંદર એક રીત આપેલી હશે. દાખલા તરીકે વાત કરીએ ને તો અહીંયા આ પ્રકારના દાખલા હશે. કોષ્ટક આધારિત વર્ગ અને આવૃત્તિ, કે આ પ્રકારના દાખલા આવશે. કોષ્ટક આધારિત દાખલા જોવા મળશે તમને. જ્યારે આ પ્રકારના દાખલા અહીંયા તમને જોવા મળે, ઓકે, આની અંદર વર્ગ જેમ કે 2 થી 6, પછી વાત કરીએ 6 થી 10, પછી વાત કરીએ 10 થી 12. એવી રીતે આવૃત્તિની વાત કરીએ તો 1 2 3. વાત કરીએ તો આ વર્ગ જ્યારે નાનો જોવા મળે, નાનો એટલે વર્ગની અંદર આંકડા નાના જોવા મળે અને આવૃત્તિની અંદર આંકડા નાના જોવા મળે તો આપણે સીધી રીતનો ઉપયોગ કરીશું, ઓકે. પછી છે ધારેલા મધ્યકની રીત. ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ આપણે ક્યારે કરીશું? ઉપયોગ જ્યારે વર્ગની અંદર તફાવત અલગ પ્રકારનો હોય તો આપણે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરીશું. પછી વાત કરીએ પદ વિસ્તરણની રીત. તો પદ વિસ્તરણની રીતનો ઉપયોગ ક્યારે કરીશું? તો એ જે વર્ગના આંકડા જેમ કે 2 થી 6 આપેલા છે, 6 થી 10 આપેલા છે, એવી રીતે આવૃત્તિની વાત કરીએ તો 1 2 3 આપેલા છે. પરંતુ જ્યારે વર્ગના આંકડા લગભગ 500 થી 600, 600 થી 700 એટલે વર્ગ જ્યારે મોટા આપેલા હોય, અથવા આવૃત્તિની વાત કરીએ તો જેમ કે 50 25 20, જ્યારે વર્ગ અને આવૃત્તિ બંનેના આંકડા જ્યારે મોટા હોય ને ત્યારે આપણે પદ વિસ્તરણની રીતનો આપણે ઉપયોગ કરવાનો છે, ઓકે. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે દાખલા સ્ટાર્ટ કરીએ. 14.1 જોવાના છે. અહીંયા દાખલા નંબર 1 જોઈએ. 14.1 ના બધા દાખલા મધ્યકની રીતના છે. તો અહીંયા દાખલા નંબર 1 રકમ અહીંયા આપેલી છે. હવે આ રકમને આપણે ધ્યાનથી દેખો કઈ રીતે આપણે ઉકેલ મેળવવાના છે. જેમ કે આપણે અહીંયા ટોટલ 3 રીત છે મધ્યકની. પહેલી છે સીધી રીત, ધારેલા મધ્યકની રીત અને પછી છે પદ વિસ્તરણની રીત. અહીંયા તમને કીધેલું તેમ મુજબ આંકડા કેવા છે? વર્ગના આંકડા પણ નાના છે અને આવૃત્તિના આંકડા પણ કેવા છે? નાના છે. જ્યારે વર્ગના આંકડા અને આવૃત્તિના આંકડા જ્યારે નાના હોય તો આપણે કઈ રીત વાપરશું? સીધી રીત. સીધી રીતનું સૂત્ર તમને આવડે છે, બોલો દે. x બાર બરાબર સિગ્મા fi xi છેદમાં સિગ્મા fi, ઓકે. કઈ રીત? સીધી રીત. હવે આ બાજુ પહેલા શું કરશું? આવૃત્તિનો સરવાળો કરી દઈશું. આપણે સરવાળો કરવાના છે એટલા માટે કઈ નિશાની? સિગ્મા આવશે, ઓકે. ને આવૃત્તિને શું કહેવાય? fi કહેવાય. તો અહીં લખી દઈશું સિગ્મા fi બરાબર સરવાળો કરીએ. 6 ને 5 11, 11 ને 12, 12 ને 2 14, 14 ને 15, 15 ને 2 16 ને 17, 17 ને 3 20. એટલે સિગ્મા fi બરાબર કેટલા મળે છે? 20 મળે છે. હવે અહીંયા છે xi એટલે મધ્ય કિંમત. મધ્ય કિંમત કેવી રીતે મળે? તો વર્ગનો
પછી 8 + 10 કેટલા થયા? 18 ના 18 તો 9. આ એટલે સરવાળો નહીં કરવાનો. તમે એક વસ્તુ નોટ કરો. 0 ની અંદર 2 ઉમેર્યા તો 2 ની અંદર કેટલા ઉમેર્યા? 4 ને 2 ઉમેર્યા. 4 માં કેટલા ઉમેર્યા? તો 2 ઉમેર્યા. અહીંયા બબે નો તફાવત છે. અહીંયા પણ ચેક કરો. 1 માં 2 ઉમેર્યા તો 3, 3 માં 2 ઉમેર્યા તો 5, 5 માં 2 ઉમેર્યા તો 7, 7 માં 2 ઉમેર્યા તો 9, તો 9 માં 2 ઉમેર્યા તો 11, 11 માં 2 ઉમેર્યા તો કેટલા થાય? 2. ઓકે, બસ સરવાળો નહીં કરવાનો, એકવાર તફાવત જોઈ લેવાનો. ઓકે, હવે આગળ જોઈએ. देखो ये fi અને xi ની વાત કરીએ છીએ. fi અને xi આપેલું છે. fi xi આપણે કેવી રીતે મળશે? તો fi એટલે આવૃત્તિ, xi એટલે મધ્યક. તો આવૃત્તિ અને મધ્યક કિંમતનો ગુણાકાર કરશું તો આપણને શું મળશે? fi xi મળશે. ઓકે, આવી રીતે હવે આપણે જોઈએ આગળ. જેમ કે 1 1 1 2 3 6 5 1 5 1 5 ઓકે 5 7 35 6 9 54 પછી 11 2 22 22 ને 22 ઓકે 43 39 હવે શું કીધું છે કે fi અને xi નો ગુણાકાર કર્યો તો આપણને શું મળી ગયું? fi xi મળી ગયું. હવે તો સિગ્મા એટલે આ બધાનો સરવાળો કરવાનો છે. સરવાળો કરવાનો છે એટલે એની નિશાની કઈ છે? સિગ્મા. કઈ છે? fi xi એટલે લખી દઈએ fi xi. હવે શોધશું કેવી રીતે મળશે? બધાનો સરવાળો કરવાથી. પહેલા સરવાળો કે 9 માં 2 પ્લસ કરશું તો કેટલા થશે? 11 11 માં 4 15 15 માં 5 20 20 માં 5 25 25 ને 6 25 ને 6 31 31 ને 32 32 વધી પડી 3 3 ને 6 6 ને 5 11 11 ને 2 13 13 ને 3 કેટલા થાય? 16 અહીં 106 કે ઉપર દીધું એટલે 162 અહીંયા આપણે મળે છે. સૂત્રની અંદર મૂકી દઈએ. સૂત્ર શું છે? x બાર એટલે મધ્યક કિંમત. તો x બાર બરાબર સિગ્મા fi xi. તો અહીંયા આપેલા છે કેટલા છે? 162 ને સિગ્મા fi. સિગ્મા fi બરાબર કેટલા છે? 20. તો 20. ઓકે, હવે શું કરવાનું? ભાગાકાર. પરંતુ ભાગાકાર ન આવડે તો શોર્ટમાં કરીએ. આપણે શોર્ટમાં કેવી રીતે? આના અડધા 10 162 ના અડધા કરી દેવાનું. આ તમને ખબર છે 162 ના અડધા કેટલા થાય? નથી ખબર? શોધી લઈએ. 162 ભાગ્યા 2 16 ઓકે 2 ના 2 2 1 કેટલા મળ્યા? 81. 162 ના અડધા 81. હવે અહીંયા શું લખશું? 81 ના છેદમાં 10. ઓકે, હવે આ પ્રમાણે જો સ્ટેપ આવે ને ઉપર કોઈ સંખ્યા નીચે જો 0 હોય આ પ્રમાણે જો કોઈ સ્ટેપ આવે તો આપણે એક વસ્તુ યાદ રાખવાનું કે નીચે કેટલા 0 છે. નીચે દાખલા તરીકે 1 શૂન્ય છે. 1 શૂન્ય હોય તો એક સંખ્યા પછી પોઈન્ટ મૂકી દેવાનો. એટલે એ જવાબની આપણે જો વાત કરીએ એ શૂન્ય 1 છે એટલે એક સંખ્યા પછી પોઈન્ટ એટલે x બરાબર તો 8.1 આવશે. આ એક સંખ્યા પછી પોઈન્ટ મૂકવાનું. શું કામ? એક જ 0 છે. કદાચ 2 0 હોય તો શું કરવાનું? દાખલા તરીકે આવું હોય 81 ના છેદમાં 100 2 0 છે તો બે સંખ્યા પછી પોઈન્ટ મૂકવાનો. દાખલા તરીકે બે સંખ્યા 1 ને 2 કે આવી પછી કદાચ આવું હોય 81 ના છેદમાં 1000 3 શૂન્ય હોય તો શું કરવાનું? તો 3 સંખ્યા પછી પોઈન્ટ મૂકવાનો. દાખલા તરીકે 81 1 2 બીજી કોઈ સંખ્યાને નથી ઉમેરી દેવાનું. પોઈન્ટ પડે છે અહીં 1 0 હતો એટલે આપણે એક સંખ્યા પછી પોઈન્ટ મૂક્યો.
હવે આપણે જોઈએ બીજો દાખલો. હવે આપણે દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 એની અંદર વાત કરીએ તો એ વર્ગનો તફાવત પહેલા ચેક કરો. વર્ગ કેવો છે? વર્ગની અંદર મોટી સંખ્યા છે જે આવૃત્તિની અંદર પણ મોટી સંખ્યા છે કે નાની સંખ્યા. વર્ગની અંદર વાત કરીએ તો 500 થી 520 520 થી 540 એટલે વર્ગમાં કેટલા આંકડા કેટલા છે? ઘણા મોટા આંકડા છે. એ રીતે આવૃત્તિની અંદર વાત કરીએ તો એની અંદર પણ સંખ્યા વધારે મોટી છે, જેમ કે 12 14 06 10. ઓકે, એટલે વર્ગ અને આવૃત્તિ બંનેના જો આંકડા મોટા હોય, જો સંખ્યાઓ મોટી હોય તો કઈ રીતે વાપરશું? પદ વિચલન ની રીત. ઓકે, એનું સૂત્ર તમને આવડે છે? કયું સૂત્ર છે? તો x બાર બરાબર a સિગ્મા fi uy ગુણ્યા h છેદમાં સિગ્મા f. ઓકે, કઈ રીત? પદ વિચલન ની રીત. હવે અહીંયા જોઈએ પહેલા શું કરશું? તો જેમ કે પેલો જે દાખલો હતો ને એ સીધી રીતનો દાખલો હતો. સીધી રીતના દાખલાની અંદર જેમ કે 1 2 3 અને 4 લગભગ 4 ખાનામાં પૂરું થઈ જતું હતું, પરંતુ અહીંયા એવું નથી. અહીંયા એક નવું ખાનું ઉમેરાય. કયું? uy. ઓકે, uy એક નવું ખાનું બનશે. હવે પહેલા શું કરશું? આવૃત્તિનો સરવાળો કરી દઈશું. સરવાળો કરીએ એટલે 10 ને 8 કેટલા? 18 18 ને 6 કેટલા થાય? 18 ને 6 24 ને 24 ને 12 કેટલા થશે? 36 થશે ને? 12 નો 6 12 એટલે 36. 36 થશે, કારણ કે 24 ની અંદર 12 થશે એટલે 36 ની અંદર 14 ઉમેરશું તો કેટલા થશે? 36 માં 14 ઉમેરશું તો કેટલા થશે? 50. સરસ, વેરી ગુડ. અહીં પહેલા સિગ્મા એટલે તમને ખબર છે સરવાળો. ઓકે, ને f આવૃત્તિ છે પરંતુ અહીંયા આપણે આવશે f આવૃત્તિ માટે કઈ સંખ્યા છે? f ને બરાબર ટોટલ સરવાળો કેટલો છે? 50. તો એને લખીએ 50. શું મળી ગયું? સિગ્મા f બરાબર 50. હવે મધ્યમ કિંમત તમને આવડે છે શોધતા. શું કરશો? વર્ગનો સરવાળો કરવાનો અને એની અડધી કિંમત લેવાની. જેમ કે 500 ને પ્લસ 520 500 ને પ્લસ 520 કેટલા થાય? 1020 થાય. 1020 ના અડધા તમને ખબર છે 1000 ના અડધા 500, 20 ના અડધા 10 એટલે ટોટલ 510. તો એ લખી દઈએ. લખશું 510. ઓકે, પછી અહીંયા 520 અને 540 500 500 હજાર 20 ને 40 60 એટલે 1060. શું થશે? 1060. આના અડધા તો 1000 ના અડધા કેટલા થાય? 500. 60 ના અડધા કેટલા થાય? 30. તો ટોટલ 530. નહીં શું લખશું? 530. હવે આપણે બધાની અંદર અડધા નહીં કરીએ, પરંતુ હવે ચેક કરી લઈશું તફાવત. શોધી નાખશું તફાવત. શોધી નાખશું પ્લસ કરી દઈશું એટલે શું બની જશે? મધ્ય કિંમત. તફાવત જોઈએ 500 એની અંદર 20 ઉમેરે એટલે 520, એમાં પાછા 20 ઉમેરે એટલે 540, એમાં પાછા 20 ઉમેરે એટલે 560 એટલે 20 નો તફાવત છે. અહીંયા પણ દેખીએ 510 માં 20 ઉમેરા 30 થયા. તો એ શું કરશું? 20 પ્લસ કરશું. 530 માં 20 પ્લસ કરે એટલે 550, 550 માં 20 પ્લસ કરે એટલે 570, 570 ની અંદર 20 પ્લસ કરે એટલે કેટલા થાય? 80 ને 90. ઓકે, એટલે 590. તો ખબર પડી? ઓ બરાબર. અહીંયા હવે આપણે જોઈએ દેખો uy નું કેવી રીતે મળશે? તો uy માટે આપણે a ધારવો પડશે. તમે કહેશો કે a શું કામ ધારવો પડે? કારણ કે સૂત્રમાં a આપેલો છે. પદ વિચલનની રીત છે એની અંદર સૂત્રમાં શું છે? a છે. a છે એટલે a ની કિંમત પર આપણે લખવી પડે સૂત્ર. તો આપણે જવાબ મળે, નહીં તો ન મળે. ઓકે, એટલે a છે. a છે એટલા માટે શું કરશું? આપણે a ધારશું. શું કરશું? a ધારશું. અને એની અંદર મધ્ય કિંમતમાં મધ્ય કિંમતની અંદરથી આપણે જ્યારે a ધારીએ તો હંમેશા વચ્ચેની સંખ્યા ધારવાની. કઈ? વચ્ચેની સંખ્યા. વચ્ચે કોણ છે? 150 છે. તો વચ્ચેની સંખ્યા આપણે શું ધારશું? a ધારી લઈશું. a બરાબર 550. પરંતુ એક ટ્વિસ્ટ છે.
ધારીએ છીએ તો એની સામેની સંખ્યાને શું હોય તો યાદ રાખો અને uy નું કામ છે uy નું કામ એ તો ઉપર માઈનસ માં કરે પ્લસ કેવી રીતે જોઈએ 1 પ્લસ 2 ઉપર માઈનસ 1 માઈનસ 2 માઈનસ ઓકે ચોક પડ્યો ચલો થઈ ગયું एक माइनस ने माइनस હવે આપણે શું આવ્યું તો હવે આપણે fi અને u હોય પહેલો જે દાખલો તો એની અંદર આપણે શું કરતા હતા તો તમને ખબર હશે fi અને xi નો ગુણાકાર કરતા પરંતુ અહીં લખેલું શું છે fi અને uy fi uy લખેલું છે જે fi અને uy નો ગુણાકાર કરશે એટલે fi અને uy આ બંનેનો શું કરવાનો ગુણાકાર જો આપણે ગુણાકાર કરશું તો શું મળી જશે fi uy મળી જશે fi uy મળી જશે હવે જોઈએ 12 * 2 એટલે 12 * 24 પરંતુ અહીંયા માઈનસ ની નિશાની એટલે -24 એટલે 14 1 14 માઈનસ ની નિશાની એટલે -8 * 0 ને કોઈ પણ સંખ્યા વડે ગુણીએ 0 એટલે શું આવશે 0 પછી 6 1 6 પછી 10 2 20 ઓકે ચલો હવે આગળ જોઈએ અહીંયા હવે આપણે શું કરશું તો જેમ કે fi અને uy નું કામ છે અહીંયા માઈનસ ના આંકડા અને પ્લસ ના આંકડા અલગ અલગ છે તો માઈનસ નો સરવાળો અલગ કરવાનો અને પ્લસ નો સરવાળો અલગ કરવાનો પ્લસ નો સરવાળો અલગ કરીએ તો 20 ને 6 26 ઓકે હવે અહીંયા વાત કરીએ તો 24 ને પ્લસ 14 4 4 ને 4 કેટલા થશે 8 થશે તો અહીંયા 2 અને 1 ટોટલ 3 માઈનસ છે એટલે માઈનસ ના આવે એટલે માઈનસ આવશે ઓકે ચલો ખબર પડે છે હવે અહીંયા આપણે શું કરશું તો જ્યારે આ સ્ટેપ આવે તો મોટી સંખ્યાની અંદરથી નાની સંખ્યા બાદ કરવાની મોટી સંખ્યા કઈ છે 38 તો 38 ની અંદરથી શું કરશું નાની સંખ્યા બાદ કરશું તો 38 છે તો લખીએ 38 ઓકે 26 બાદ કરવાના છે માઈનસ બાદ શું કરવાના કારણ કે જેની નિશાની દેખાય કઈ નિશાની દેખાય માઈનસ જેની નિશાની દેખાય એ નિયમ લાગુ થાય તો માઈનસ ની નિશાની દેખાય છે તો માઈનસ થશે 38 ની અંદરથી 26 માઈનસ કરશું 8 માંથી 6 જશે તો કેટલા વધશે 2 3 માંથી 2 જશે તો કેટલા વધે છે 12 ઓકે તો અહીંયા આપણે શું લખશું સિગ્મા પહેલા સરવાળો એટલે સિગ્મા fi uy બરાબર 12 ઓકે હવે નિશાની મોટી સંખ્યા અહીંયા લેવાથી મોટા ક્રમ છે આ એની નિશાની માઈનસ છે એટલે 12 કેવા આવશે માઈનસ બસ હવે શું કરશું આ બધું સૂત્રમાં મૂકી દેશું તો અહીંયા સૂત્ર શું છે x બાર બરાબર a પ્લસ સિગ્મા fi uy સિગ્મા fi ગુણ્યા h હવે x તો આપણે શોધવાનો છે બરાબર આવશે a બરાબર અહીંયા ધારેલા છે કેટલા ધારેલા છે 550 એ શું લખી દઈશું 550 પ્લસ સિગ્મા fi uy અહીંયા આપેલા છે કેટલા છે -12 તો લખી દઈશું -12 ના છેદમાં સિગ્મા fi બરાબર પણ આપેલા છે કેટલા છે 50 તો લખી દઈશું 50 અને ગુણ્યા તફાવત હવે કેટલાનો હતો તફાવત ચેક કરીએ પાછા અહીંયા લખીએ 500 માં 20 ઉમેરો તો 520 થાય પાછા 20 ઉમેરો એટલે 540 એટલે 20 નો તફાવત લખી દઈશું 20 હવે જેટલું કટ કરવાનું જેમ કે આ શૂન્ય ઉડી ગયું ઓકે હવે આ બાજુ કટ
24 ને 5 વડે ભાગી દઈશું. જેમ કે અહીં કરીએ ભાગાકાર આપણે છે ને જોઈએ એ 24 24 ભાગ્યા 5 5 4 20 4 કઈ દાવ પર પોઈન્ટ પોઈન્ટ મૂકે એટલે નીચે 0 0 ને કઈ આવવાનું નીચે. ઓકે 5 8 40 12 40 ને 40 એટલે 0 વધે એ શું આવ્યો 4.8 જવાબ કેટલો આવ્યો 4.8. તો અહીંયા 550 માઈનસ કેટલા કરશું 4.8 4.8 550 ની અંદરથી 4.8 આપણે બાદ કરી દેવાના છે. ચાલો આપણે છે નથી આવડતો આપણે શીખવા દયા છે શીખ લે 4.8 જ્યારે પોઈન્ટ વાળી સંખ્યા બાદ કરવાની છે તો હંમેશા પોઈન્ટ વાળી સંખ્યા પહેલી લખવાની. જેમ કે 4.8 ઓકે. હવે 550 તો 550 હંમેશા પોઈન્ટ ની આ બાજુ લખે. જેમ કે અહીં લખીએ 0 5 5 પડી ગઈ. હવે પોઈન્ટ ની ઉપર પોઈન્ટ મૂકી દેવાનું. જે જગ્યા ખૂટે છે તે 0 એડ કરી દેવાનો. અહીં પણ 0 અહીં પણ 0 અહીં પણ 0. ઓકે. હવે બાદ બાકી કીધું એટલે બાદ બાકી કરવાનું. બાદ બાકી. ઓકે. હવે એને દેખો અહીંયા હવે જોઈએ 0 ની અંદર ના તો જ્યાં 10 અગેરો પડશે. જેમ કે 5 5 5 જોડે 1 રૂપિયો આ લઈ લેશે એટલે 10 4 5 જોડે 1 રૂપિયો બાજુ વાળો લઈ લેશે એટલે 10 એટલે 9. ઓકે. 10 થી 8 જાય તો 2 પોઈન્ટ 9 માંથી 4 જાય તો 5 4 ના 4 5 ના 5 જવાબ શું આવે 545.2. તો અહીંયા આપણે શું મળે છે મધ્યક કેટલા મળે છે 545.2. એ આપણો દાખલો પતે છે. ઓકે. બીજી એક વસ્તુ કે બીજો એક નિયમ છે. નિયમ શું છે પ્લસ માઈનસ માઈનસ. તમને સમજાવું. જ્યારે માઈનસ માઈનસ હોય ને તો પ્લસ થાય. ઓકે. યાદ રાખજો કામ લાગશે. ને પછી પ્લસ માઈનસ હોય ને તો માઈનસ થાય. અને પ્લસ પ્લસ હોય ને તો માઈનસ થાય. નિયમ આપણે યાદ રાખવાનો છે. અહીંયા આપણે પ્લસ માઈનસ એટલે માઈનસ કર્યા. શું કામ આપણે પ્લસ માઈનસ હતા તો થઈ ગયું પ્લસ માઈનસ એટલે શું થાય માઈનસ. એટલા માટે આપણે આ નિયમનો ઉપયોગ કર્યો. ઓકે. હવે આપણે જોઈએ દાખલા નંબર 3. ઓકે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે વર્ગ અને આવૃત્તિ. અહીંયા તમે દેખો આંકડા કેવા છે નાના નાના છે. કઈ રીતે વાપરશો સીધી લીટી. સાચી વાત ને ખોટું. અહીં દેખો ખોટી આવૃત્તિ વાળો દાખલો છે. જ્યારે ખોટી આવૃત્તિ વાળો જ્યારે કોઈ પણ દાખલો હોય તો હંમેશા પદ વિસ્તરણની રીતનો ઉપયોગ કરવાનો. એટલે ભલે અહીંયા આંકડા નાના છે વર્ગ લંબાઈ પણ નાના છે વર્ગ પણ નાના છે ને એફઆઈ ના આંકડા એટલે આવૃત્તિના આંકડા પણ કેવા છે નાના છે. તો રીત કઈ વાપરવાની પદ વિસ્તરણ. શું કામ ખોટી આવૃત્તિ વાળો દાખલો છે એટલે એફ આપણે શોધવાના છે એટલા માટે. અને આ દાખલાની અંદર મધ્યક આપણને આપી દીધો છે. શું આપેલું છે મધ્યક. ઓકે. તમારી ચોપડીમાં હશે મેં રકમ નથી લખતો એટલે મધ્યક આપી દીધો છે. મધ્યક કેટલો છે 18 છે. એટલે x બાર આવે છે જે મધ્યક કિંમત આપણે શોધીએ છીએ કિંમત અહીં આપી દીધી છે. એટલે આપણે શોધવાનું છે f. હવે અહીં વાત કરીએ તો અહીં દેખો મેં શોર્ટમાં લખેલું છે. ઓકે. f એટલે આવૃત્તિ x એટલે મધ્યક કિંમત uy આખું સૂત્ર છે ને f ને uy. પરંતુ મારે ટાઈમ વેસ્ટ થાય છે એટલા માટે મેં ટૂંકમાં લખી દીધું. પરંતુ તમારે પરીક્ષામાં પૂરું નામ લખવાનું. ઓકે. તો તમને પૂરા માર્ક મળશે. હવે પહેલા શું કરશું સરસ fi નો સરવાળો. fi નો સરવાળો એટલે શું આવે સિગ્મા. ઓકે. fi બરાબર શું કરીએ સરવાળો કરીએ. જેમ કે 13 માં 7 ઉમેરે એટલે 20 20 માં 9 ઉમેરે એટલે 29 29 માં 6 ઉમેરે એટલે 35 35 માં 5 ઉમેરે એટલે 40 40 માં 4 ઉમેરે એટલે 44 44 માં f ઉમેરે એટલે પ્લસ f
44 પ્લસ આ f છે ને f લખી દઈશું ઓકે એટલે 44 પ્લસ f પર પડી ગઈ ઓકે આજે આખો સૂત્ર બને છે ને fi માટેનું છે આના માટે નથી એટલે ખાસ ધ્યાન રાખજો હવે જગ્યા નથી એટલે થોડું લાંબુ થઈ ગયું છે લાંબુ લખાઈ ગયું છે હવે x એટલે મધ્ય કિંમત તમને ખબર છે મધ્ય કિંમત એટલે અર્ધ કિંમત એ લખી દો કે તમને ખબર પડે તમારે x એટલે અડધી એટલે વર્ગનો સરવાળો કરી વર્ગ લઈ લેવાનો જેમ કે 11 22 22 બે વધારે થાય એટલે ટોટલ 24 24 ના અડધા 12 એટલે શું આવશે 12 એટલે 13 26 26 તો બે વધારે છે 15 છે એટલે 26 26 ને 2 28 ને 28 ના અડધા 14 14 એટલે 14 નો પછી એ દેખીએ 15 દો 30 16 17 એટલે 32 ના અડધા 16 હવે આપણે કે અડધા નહીં કરવાની છે ઓકે તફાવત શોધીના છે જેમ કે 11 ની અંદર આપણે નીચે દેખીએ 11 માં કેટલા 2 ઉમેરા તો 13 થયા 13 માં 2 ઉમેરા તો 15 15 માં 2 ઉમેરા તો 17 એટલે અહીં એક ભાવ આ બાજુ નહીં દેવાનો એક જ બાજુ દેવાનો કે આ બાજુ સાઈડ એ તફાવત કેટલો છે તેનો તફાવત છે એટલે એ દેખીએ 12 માં 2 ઉમેરા તો 14 14 માં 2 ઉમેરા તો 16 16 માં 2 ઉમેરા તો 17 18 માં 2 ઉમેરા તો 20 20 માં 2 ઉમેરા તો 22 22 માં 2 ઉમેરા તો 24 ઓકે પછી સ્ક્રીન પર કરું છું ખબર ના પડે તો કહેજો પછી દેખીએ ui તો આ કઈ રીતનો દાખલો છે તમને ખબર છે કઈ રીત છે પદ વિસ્તરની રીત એટલે પદ વિસ્તરની રીતમાં a આવે એટલે આપણે a ધારવા પડે ઓકે a ધારશું તો આપણને ui મળશે ને નહીં મળે તો આમાંથી a આપણે કોઈને ધારશું બોલો જે તમારે કહેવાનું છે ઓકે a કોઈને ધારશું તમે કહેશો સર વચ્ચેની સંખ્યા સાચી વાત ને વચ્ચેની સંખ્યા કઈ છે 2 છે ને આપણે a ધારીએ પરંતુ નહીં ખોટી આવતી વાળો દાખલો છે f ની કિંમત શોધવાની ખોટી આવતી વાળો દાખલો તો એની સામેની સંખ્યાને જ આપણે ધરાય ઓકે એ ધારવાના સામેની સંખ્યા કેટલા છે 20 છે તો એને આપણે એ ધારશું હવે આગળ જોઈએ ui તો તમને ખબર છે એ ધારે જેને આપણે એ ધારીએ તો એની સામે શું લેવાના ઉપર માઈનસ માં કરે નીચે પ્લસ માં કરે નીચે પ્લસ માં કરી દઈએ ઉપર માઈનસ માં કરી દઈએ -1 -2 -3 -4 ઓકે હવે આપણે fi ui કેવી રીતે મળશે તમને ખબર છે fi ui નો ગુણાકાર કે fi અને ui નો શું કરવાનો ગુણાકાર તો 7 4 28 તો શું આવશે 28 પરંતુ કેવા માઈનસ કારણ કે માઈનસ છે 6 3 18 કેવા માઈનસ 9 2 18 9 2 કેવા માઈનસ 13 1 13 કેવા માઈનસ 0 ગુણ્યા f તો f ને 0 ને કોઈ પણ સંખ્યા સાથે ગુણીએ તો 0 આવે એટલે શું આવશે 0 5 ગુણ્યા 1 તો 5 એ 5 4 2 8 ઓકે હવે શું કરશું માઈનસ નો સરવાળો અલગ ને પ્લસ નો સરવાળો અલગ આ પ્લસ નો સરવાળો અને માઈનસ નો સરવાળો માઈનસ નો સરવાળો અલગ ને પ્લસ નો સરવાળો અલગ 8 ની અંદર 5 પ્લસ કરીએ એટલે કેટલા થાય 13 થાય ઓકે એ રીતે આ બાજુ સરવાળો એટલે આ ને આ એટલે 16 થાય 24 24 થયા ને 8 એટલે 16 થાય 24 ની અંદર કઈ ઉમેરવાનું 25 20 27 27 અડધી પડી 2 2 2 4 2 6 એક કેટલા થાય તો 1 7 એટલે શું આવે 7 પરંતુ કેવા માઈનસ આ બધું માઈનસ છે તો માઈનસ હવે શું કરશું મોટી સંખ્યાની અંદર નાની સંખ્યા બાદ કરો મોટી સંખ્યા કઈ છે નાની સંખ્યા કઈ છે મોટીની અંદરથી નાની બાદ કરશું મોટી સંખ્યા 77 ક્યાંય તો આપણે લખવું પડશે આ બધું
રફ કાર્ય કરો છો 77 ની અંદર 2 બાદ કરવાના 7 માંથી 3 જાય તો 4 7 માંથી 1 જાય તો 6 કેટલા વધે 64 તો એ લખી દઈએ પહેલા સરવાળો કરવાનો ના હોય એવો સરવાળો કરશું એટલે શું લખશું સરવાળાની નિશાની સિગ્મા ઓકે li uy બરાબર કેટલા છે 64 નિશાની મોટી સંખ્યા ની આમાં મોટી સંખ્યા આ એની નિશાની માઈનસ એટલે માઈનસ ઓકે ચાલો આટલું થઈ ગયું હવે આપણે શું કરશું સૂત્ર મૂકી દઈશું સૂત્ર આવડે છે પદ વિસ્તરણની રીત બોલો જય શું આવશે x બાર a સિગ્મા fi uy સિગ્મા શું આવે સિગ્મા fi ગુણ્યા x ઓકે સૂત્ર યાદ કરી લેજો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે x પર એટલે મધ્ય એની કિંમત આપેલી છે કેટલા છે 18 છે એટલે શું મૂકી દઈશું 18 મૂકી દઈશું મધ્ય બરાબર કેટલા તો 18 ને બરાબર a બરાબર તો આપણે ધારણા કરેલી છે કેટલા છે 20 a બરાબર 20 ને પ્લસ સિગ્મા fi બરાબર કેટલા છે સિગ્મા fi uy બરાબર 64 માઈનસ 64 એટલે કે માઈનસ 64 ને છેદમાં fi બરાબર કેટલા છે 44 પ્લસ એ લખી દઈશું 44 પ્લસ f ને ગુણ્યા f ને તફાવત કેટલો છે તમે દેખી લો કે 11 માં 2 ઉમેરો તો 13 ને 13 માં 2 ઉમેરો તો 15 એટલે તફાવત 13 છે તો શું લખી દઈશું હવે શું કરવાનું છે તો 20 ક્યાં છે પ્લસ છે જો બરાબર ની આગળ આવે તો માઈનસ થઈ જાય ઓકે યાદ રાખજો જ્યારે પણ કોઈ પણ સંખ્યા પોતાનું સ્થાન બદલે તો એની નિશાની બદલાઈ જાય તો આજે કઈ છે તો આ બરાબરની આગળ છે એટલે એ બરાબરની પાછળ છે ઓકે 20 ક્યાં છે બરાબરની પાછળ છે પ્લસ છે બરાબરની આગળ આવશે એટલે માઈનસ થઈ જશે જેમ કે 18 માઈનસ 20 ઓકે બરાબર ક્યાં આવશે પાછળ તો બરાબર માઈનસ 64 છેદમાં 44 પ્લસ f એટલે ગુણ્યા 2 ઓકે હવે અહીંયા देखिए 18 ની અંદર 20 ના જાય તો 20 માંથી 18 જાય તો કેટલા વધે 2 તો એ લખશું 2 ક્યાં હશે માઈનસ શું કામ તો પાછળની અંદરથી આપણે આગળની સંખ્યા બાદ કરીએ છીએ તો માઈનસ ની નિશાની આવશે ને બરાબર ના બરાબર 64 ગુણ્યા 2 કરીએ 64 ગુણ્યા 2 2 4 8 2 6 12 કે યાદ છે 128 એટલે શું લખી દઈશું 128 પરંતુ કેવા માઈનસ છેદમાં 44 પ્લસ f ઓકે હવે શું કરશો આ અચળ પદ છે બરાબર માઈનસ 128 કેવું છે અચળ પદ છે અચળ પદને લઈ જશું પાછળ તો આ છેદની સંખ્યા ક્યાં આવશે આગળ ઓકે જોઈએ માઈનસ 2 છેદના ક્યાં આવતા છે આગળ આવતા રહેશે તો 44 પ્લસ f કાઉન્સ પૂરો બરાબર માઈનસ 128 કે એને આપણે લઈ ગયા પાછળ હવે દેખો કાઉન્સની અંદર બરાબર ગુણાકાર થાય ઓકે 2 કેવા છે કાઉન્સની બહાર છે 44 અંદર છે ગુણાકારનો સંબંધ તો 44 ગુણ્યા 2 જેમ કે અહીંયા કઈ લખે ગુણાકારનો સંબંધ 2 4 8 2 4 8 કેટલા આવ્યા 88 તો શું લખશું 88 લખશું પરંતુ કેવા આવશે માઈનસ છે માઈનસ છે એટલે માઈનસ 88 હવે દેખો બીજું એક સમજવા જેવું પ્લસ માઈનસ તો શું થઈ જાય માઈનસ એટલે માઈનસ 2 ગુણ્યા f તો શું થાય 2f બરાબર માઈનસ 128 આ મૂકી નાખશું તમારે લખવા જોશે જગ્યા પછી આગળ જોઈએ હવે માઈનસ 2f ને કરતા વધારશે માઈનસ 2f બરાબર માઈનસ 128 હવે શું કરશું માઈનસ 88 પાછળ જશે એટલે શું થઈ જશે પ્લસ 88 થઈ જશે માઈનસ 88 પાછળ જાય તો શું થઈ જાય પ્લસ 88
-2m ને કરતા બનાવીએ -2m બરાબર હવે દેખો આ પ્લસ માઈનસ તો શું આવે માઈનસ 128 ના 28 88 ને 88 ઓકે ભૂસી નાખું છું ચાલો એટલે તમને વધારે ખબર પડે હવે આગળ જોઈએ -2m 128 ની અંદરથી 88 બાદ કરવાના છે 128 ની અંદરથી 88 બાદ કરવાના 8 માંથી 8 એટલે 0 12 માંથી 8 એટલે 4 કેટલા જવાબ આવે 40 તો અહીંયા શું લખશું 40 લખશું ઓકે નિશાની મોટી સંખ્યા અહીંયા દેખીએ 128 ની નિશાની માઈનસ છે પછી 88 ની નિશાની પ્લસ છે હવે એમાં મોટી કોણ 128 ની નિશાની માઈનસ એટલે શું આવે માઈનસ આવે ઓકે હવે આપણે f ને બરાબર માઈનસ આવે હવે આપણે માઈનસ માઈનસ ઉડી જશે માઈનસ માઈનસ નીકળી જાય એટલે શું આવે 2f બરાબર 40 f ને બરાબર કરતા તો f બરાબર 40 બે ક્યાં જશે છેદમાં અને પછી 40 ભાગ્યા 2 ઓકે ભાગાકાર